ચાલો. अस्सलामु अलैकुम વિદ્યાર્થી મિત્રો, ગયા વખતે આપણે જે ગણિત વિષયમાં બીજું પ્રકરણ સંખ્યાની ગમ્મતમાં શીખેલા, હવે પ્રશ્ન 3 થી આપણે આગળ શીખીશું. પ્રશ્ન 3 માં આપેલું છે નીચેની સંખ્યાઓ શબ્દોમાં લખો. અત્યાર સુધી આપણે ધોરણ 1 અને 2 માં 1 અંકની સંખ્યા અને 2 અંકની સંખ્યા વિશે શીખેલા. હવે અહીંયા ધોરણ 3 માં 3 અંકોની સંખ્યા માટેનું છે. તો પહેલી સંખ્યા આપણને પૂછેલી છે 169. જે અંકોમાં લખેલું છે એને આપણે શબ્દમાં 169 એ રીતે લખવાનું છે. ત્યાર પછીની બીજી સંખ્યા છે 145. એને પણ શબ્દોમાં લખવાનું 145. ત્યાર પછીની ત્રીજી સંખ્યા જે આપેલી છે 144, એ તમે તમારી જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે કે 144 કઈ રીતે લખાશે. આગળ છે ચોથું 190. 190 એ રીતે શબ્દોમાં લખવાનું. પાંચમી સંખ્યા છે 183. એને પણ શબ્દોમાં 183. છઠ્ઠી સંખ્યા 110. 110 તમારે તમારી જાતે પ્રયત્ન કરવાનો છે 110 કઈ રીતે લખાય. આપણને 10 લખવાની તો સમજ જ છે, ખાલી આગળ આપણે 100 એટલું શબ્દમાં લખવાનું છે એટલે આખી સંખ્યાનું શબ્દોમાં લખાઈ જશે. ત્યાર પછીનું સાતમી સંખ્યા છે 103. હવે 103 આપણે અંકોમાં આપેલું છે એને શબ્દમાં 103 એ રીતે લખવાનું છે. આગળની સંખ્યા 108. એને પણ શબ્દોમાં 108. આગળની નવમી સંખ્યા 193. હવે 93 આપણે બીજા ધોરણમાં શીખી ગયેલા છે કે 93 શબ્દમાં કઈ રીતે લખાય. ખાલી આગળ આપણે એક જ 100 એટલું લખવાનું છે એટલે આખી સંખ્યાનું શબ્દમાં થઈ જશે 193. 10મી સંખ્યા 124. 124 ને શબ્દોમાં 124. ત્યાર પછી 162 છે અને 200 છે. 200 માં ખાલી તમારે 200 એ રીતે શબ્દમાં લખવાનું છે. આમ આપેલી આ બધી સંખ્યાઓને શબ્દમાં કઈ રીતે લખાય તે તમારે સ્વાધ્યાય પોથીમાં લખવાનું છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન. હવે ચોથા પ્રશ્નમાં આપણે જોઈશું કે નીચેની સંખ્યાઓ અંકમાં લખો. ત્રીજા પ્રશ્નમાં અંકમાં આપેલી હતી અને આપણે શબ્દમાં લખ્યું. હવે અહીંયા શબ્દમાં આપેલી છે અને એને અંકમાં લખવાની છે. પહેલું આપેલું છે 113. તો આપણે 113 માં 1, 1 અને 3 એ રીતે લખીશું તો 113 થશે. બીજી સંખ્યા છે 160. 160 ને જે 60 આપણને ખબર છે છગડ અને શૂન્ય એનાથી લખાશે 7. હવે 100 આપેલું છે તો 100 ના સ્થાનમાં આપણે 1 લખવાનું છે તો આખી સંખ્યા બનશે 107. ત્યારબાદ 148. તો 148 1, 4 અને 8 એ રીતે લખાશે 148. પછીની સંખ્યા 150. 150 માં 1, 5 અને 0 આમ થશે 150. પાંચમી સંખ્યા 187. 187 માં પણ 1, 8 અને 7 આમ 1, 8 અને 7 લખીશું એટલે આખી સંખ્યા બનશે 187. ત્યાર પછીની છઠ્ઠી સંખ્યા 109. 109 નો તમારી જાતે લખવાનો પ્રયત્ન કરી જુઓ 109 કઈ રીતે લખાશે. પછીની આગળની સંખ્યા 120. એમાં 1, 2 અને 0 આમ લખીશું તો 120. ત્યારબાદ 167. 1, 6, 7 એટલે 167. પછીની સંખ્યા 195. 1, 9, 5 195. પછી 10મી સંખ્યા 191. 1, 9 અને 1 191. ત્યારબાદ 164. 1, 6 અને 4. એની પછીની છેલ્લી સંખ્યા 174 જે આપેલી છે એ તમારી જાતે લખવાનો પ્રયત્ન કરશો. હવે પછીનો એની પછી નીચેનો જે પાંચમી સૂચના છે નીચેની સંખ્યાઓનો વિસ્તાર કરો. વિસ્તાર એટલે કે જે અંક આપેલો છે એ કયા સ્થાનમાં છે તેના વિશે આપણે લખવાનું છે. હવે આ લોકોએ આપણને જે લખીને તો આપેલું છે કે દશકમાં કયો અંક છે, 100માં કયો છે અને એકમમાં કયો છે. બસ એ વિસ્તાર ખાલી આપણે સ્થાન પ્રમાણે અંકો લખવાના છે. દાખલા તરીકે પહેલું છે જો
117 બરાબર. પહેલા આપેલું છે ખાલી જગ્યા 100 વત્તા ખાલી જગ્યા દશક વત્તા ખાલી જગ્યા એકમ. તો અહીંયા આપણે લખીશું કે 100 માં 1 છે તો 100. પછી દશકમાં જોઈશું તો દશકમાં પણ એક અંક આપેલો છે તો 1 દશક, અને એકમમાં 7 આપેલા છે તો 7 એકમ. બીજી સંખ્યા 134. 134 માં પણ 100 ના સ્થાનમાં 1 છે એટલે 100, દશકના સ્થાનમાં 3 છે એટલે 3 દશક, અને એકમના સ્થાનમાં 4 છે એટલે 4 એકમ. ત્યાર પછીની ત્રીજી સંખ્યા 185. 185 માં આપણે જોઈશું કે 100 ના સ્થાનમાં 1, દશકના સ્થાનમાં 8 અને એકમના સ્થાનમાં 5. આમ 185. ત્યારબાદ 102. હવે અહીંયા 102 માં પહેલા 100 ના સ્થાનમાં 1, દશકના સ્થાનમાં 0 છે તો અહીંયા પણ 0 જ લખવાનું, 0, અને એકમના સ્થાનમાં 2. આ થઈ ગયો 102 સંખ્યાનો વિસ્તાર. એના પછી 192. તો 192 ના 100 ના સ્થાનમાં કેટલા છે? 1, દશકમાં કેટલા છે? 2, અને એકમમાં દશકમાં કેટલા છે? સોરી 9, અને એકમમાં 2. આમ થઈ સંખ્યા 192 નો વિસ્તાર 109 દશક અને 2 એકમ. ત્યાર પછીની છેલ્લી સંખ્યા 168. તો 100 માં 1, દશકમાં 6 અને એકમમાં 8. આમ 168 નો વિસ્તાર થયો 106 દશક અને 8 એકમ. ત્યારબાદ જે છઠ્ઠી આપેલી છે સૂચના, નીચેનો વિસ્તાર કરેલી સંખ્યાઓને અંકમાં લખો. હવે અહીંયા વિસ્તાર આપેલો છે એને આપણે ભેગા કરીને અંક બનાવી દેવાના છે. પહેલું છે 104 દશક અને 5 એકમ. આ ત્રણને ભેગા કરીશું તો સંખ્યા બનશે 145. હવે બીજું છે 103 દશક 7 એકમ. એની સંખ્યા બનશે 137. ત્રીજું છે 100 દશક અને 4 એકમ. એની સંખ્યા બનશે 104. ત્યારબાદ છે 108 દશક અને 0, તો એની સંખ્યા બનશે 180. પછીની સંખ્યા 106 દશક 1 એકમ, તો સંખ્યા બનશે 161. ત્યારબાદ 107 દશક 3 એકમ, તો સંખ્યા બનશે 173. આમ આપણે આપેલી સંખ્યા જે વિસ્તાર કરેલી છે એ સંખ્યા આપણે કરી નાખ્યું. બરાબર, આટલે સુધી આજે આપણે શીખીશું. હવે પછી જે આવશે તે અંકની સ્થાન કિંમત એ પછી જોઈશું. બરાબર.